કેટલાક આત્મા એવા હોય પરિવારથી વૈરાગ્ય થતો હોય, એમાં તો તમારો નંબર આવતો હશે નહીં. એ તમારા કારણે તમારા ઘરવાળાને વૈરાગ્ય થાય છે કે એને કારણે તમને વૈરાગ્ય થાય? જલ્દી બોલજો, કહી દો. મારા સાહેબ, અમને વૈરાગ્ય થાય છે, પણ અમારો વૈરાગ્ય સ્મશાન વૈરાગ્ય છે. સ્મશાન વૈરાગ્યનો અર્થ શું ખબર છે? કોઈની લાશ પહોંચાડવા માટે તમે સ્મશાનમાં જાઓ અને એ વખતે તમને આવા જ વિચારો આવ્યા કરે, બરાબર છે, જીવનનો કોઈ ભરોસો નથી, ક્ષણ ભંગુર છે, આવા બધા વિચારો તમને ક્યાં સુધી આવે છે? સ્મશાનમાં હો ત્યાં સુધી. જોકે હવે તો સ્મશાનનો વૈરાગ્ય પણ નથી રહ્યો, કારણ કે મેં સાંભળ્યું છે સ્મશાનમાં ગયા પછી પણ માણસ મોબાઈલ પર ધંધાની વાતો કરી શકે છે. અને 35 વર્ષનો કોઈ બાપ ગુજરી ગયો હોય, એનો નાનો દીકરો હોય, સામે પત્નીની લાશ સળગતી હોય, ત્યારે આજુબાજુ વાળું કહેતા હોય છે, બોલ તારી શું ઈચ્છા છે? ફલાણાની દીકરી ડાયવોર્સ લઈને આવેલી છે, એને પણ ક્યાંક જોડાવું છે, તો તમારા બેના કરી દઈએ, આ તમારો સંસાર. સાત સાત ભવના સંબંધો બાંધવા માટે નીકળેલા હજી તો ચિતા ઉપર ચડ્યાને 7 મિનિટ નથી થઈ અને પોતાના ભાવિનો વિચાર કરતા થઈ જાય, આ તમારો રાજ? પરિવાર વૈરાગ્ય, પરિવારમાંથી એક વ્યક્તિ ચાલી જાય અને જેને એમ થાય કે આ સંસાર આવો જ. 2 દિવસ પહેલા તમને સમાચાર મળ્યા હશે, મુંબઈ ભિવંડી 21 વર્ષનો નવજવાન છોકરો વીઆર સેવા ગ્રુપની અંદર એક્સિડન્ટમાં ખતમ થઈ ગયો. લક્ષિત લકી સેનું નામ, 21 વર્ષની ઉંમર, રોજ પાઠશાળામાં જવાનું, રોજ સામાયિક કરવાની, રોજ પ્રતિક્રમણ કરવાનું, મહાત્માઓને લેવા આવવા, અરે ગિરનારની સેવામાં પણ 3-3 દિવસની સેવા આપવાની. ભાવ એવા હતા, ટૂંક સમયમાં કદાચ નિમિત્ત મળે તો ચારિત્રના માર્ગે ચાલ્યો જાત. લકીશ એ ભિવંડી વિહાર સેવા ગ્રુપનો યુવાન, અને ભિવંડી વિહાર સેવા ગ્રુપ ઓલ ઇન્ડિયામાં 200થી વધારે વર્તમાનમાં વિહાર સેવા ગ્રુપ છે, એમાંનું સૌથી પહેલું વિહાર સેવા ગ્રુપ ભિવંડી વિહાર સેવા ગ્રુપ. પૂજ્યપાદ ગચ્છાધિપતિના આશીર્વાદથી શરૂ થયેલા આ ગ્રુપનો યુવાન, 10 વર્ષમાં પહેલી ઘટના ઘટી કે વિહારમાં ચાલતા ચાલતા કોઈ યુવકનું અકસ્માત થઈ એક્સિડન્ટમાં પરલોક ભેગો થયો હોય, આ 10 વર્ષની પહેલી ઘટના છે. પણ શું કમાલનો યુવાન છે! યુવાન તો કમાલનો, એનો પરિવાર કેટલો કમાલનો! એની માને જયારે પૂછવામાં આવ્યું કે 21 વર્ષનો નવ યુવાન જવાન જો દીકરો પરલોકમાં ચાલ્યો ગયો, તમારું શું કહેવું છે? અને ધર્મોને પામેલી આ માએ ગજબનો જવાબ આપ્યો. માએ કીધું કે મૃત્યુ તો એનું નિશ્ચિત હતું, મહાત્માની સાથે ન હોત તો કદાચ નોકરીએ જતા પણ મૃત્યુ થવાનું જ હતું, અરે ઘરમાં પણ થઈ શકતું હતું, મોત નિશ્ચિત હતું, પણ મારા દીકરાનું મૃત્યુ એને હું મૃત્યુ નથી કહેતી, મહોત્સવ કહું છું. આ મારા શબ્દો છે, અને સાંભળો જ આગળ. આ માં કહે છે કે મારો દીકરો મર્યો નથી, પ્રભુના શાસનની સેવા કરતા કરતા મારો દીકરો અમર બની ગયો. જીન શાસનને પામેલી એક માના શબ્દો સાંભળો, પોતાના દીકરા માટે અમરત્વની વાત કરે છે, અને કેમ ના કરે? લકીશ જો રોડ ઉપર ના હોત અને લકીશનો ભોગ જો ના લેવાયો હોત તો એક નહીં બે મહાત્માના દેવવંદન કરવાનો પ્રસંગ આવત. કારણ કે વ્હીલચેરના જે રીતના ભૂક્કા બોલાયા એ જોતા એમ લાગે મહાત્મા કોઈ હિસાબે બચી ન શકે, ચલાવનાર મહાત્મા, બેસનાર મહાત્મા, બે પરલોક ભેગા થઈ ગયા હોત. અને આ લકીશ નહીં, અત્યારે આવા ભારતમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મુંબઈ, એમપી, કેરાલા, સાઉથ અને આંધ્રપ્રદેશમાં 10,000 યુવાનો સાધુ અને સાધ્વીની વિહાર સેવામાં જોડાયેલા છે. મોતને માથે લઈને ફરનારા, કફન બાંધીને નીકળનારા આ તમામ યુવાનો એક રીતે પ્રભુના શાસનના સૈનિક છે. લકીશ સૈનિક હતો, લકીશ પ્રભુના શાસન માટે
શહીદ થઈ ગયો. પરિવાર વૈરાગ્ય,